नमस्कार मित्रों, स्वागत है आप सर्वनु तमारी पोतानी यूट्यूब चैनल में। आज आपने धोरण 10 ना गुजराती विषय नी नवी स्व अध्ययन पोथी आवी छे लर्निंग लॉस ब्रिज कोर्स, जेमा आपने काव्य नंबर 3 सिलवंत साधु ने जेनु संपूर्ण सॉल्यूशन आपने आ वीडियो नी अंदर जोशू। आपने आ चैनल पर धोरण 10 ना तमाम विषय ना वीडियो सॉल्यूशन नी लिंक तमने नीचे डिस्क्रिप्शन बॉक्स नी अंदर आपेल छे। जो विद्यार्थी मित्रों तमे अमारा व्हाट्सअप ग्रुपनी अंदर जोड़ावा इच्छता हो तो अमारा व्हाट्सअप ग्रुपनी लिंक पण तमने नीचे डिस्क्रिप्शन बॉक्सनी अंदर आपेल छे, जेनी मददथी तमे अमारा व्हाट्सअप ग्रुपनी अंदर जोड़ाई शकशो अने जेमां तमने तमाम विषयना सॉल्यूशन पण मळी रहेशे। चालो आपणे जोईए स्व अध्ययन पोथीनुं सॉल्यूशन। विभाग बी आपेलो छे। अ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો। અ વિભાગ અને બ વિભાગ જોઈએ તેમાં નંબર 1 सिलवंत साधु ने तो गंगा सती, नंबर 2 पानबाई तो पुत्रवधु, नंबर 3 जन्मभूमि तो भावनगर जिल्लो। त्यार पछी छे ब के नीचे आपेला विकल्पोमांथी योग्य विकल्प पसंद करी खाली जग्या पूरो, नंबर 4 गंगा सती काव्य खाली जग्यामांथी लेवामां आवेल छे, तो जवाब आवशे भजन गंगा। त्यार पछी नंबर 5 सिलवंत साधु शब्दार्थनो साचो अर्थ खाली जग्या छे, तो जवाब आवशे चारित्रवान। त्यार पछी नंबर 6 जेने शत्रु के मित्र एक के नहीं उर्मा पंक्तिनो भाव खाली जग्या छे, तो जवाब आवशे जीवन थी निर्लभ बनवानो भाव। नंबर 7 गंगा सतीए खाली जग्या ने उद्देश्य ने वात करी छे, तो जवाब आवशे पानबाई। त्यार पछी जोईए आगळ क नीचे आपेला प्रश्नोना एक वाक्यमां उत्तर लखो। नंबर 8 गंगा सतीनुं पूरुं नाम जणावो, तो जवाब आवशे गंगा सतीनुं पूरुं नाम गंगाबा कहळसंग गोहिल। नंबर 9 सिलवंत साधुने काव्यनो प्रकार जणावो, तो सिलवंत साधुने काव्यनो प्रकार भजन छे। नंबर 10 गंगा सतीए पानबाईने केटला दिवस सुधी रचना संभळावी हती, तो जवाब आवशे के गंगा सतीए पानबाईने 52 दिवस सुधी रचना संभळावी हती। त्यાર પછી નંબર 11 સિલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે, તો જવાબ આવશે કે સિલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે। નંબર 12 સિલવંત સાધુના જીવનમાં એકત્વ ક્યાં જોવા મળે છે, તો જવાબ આવશે સિલવંત સાધુના મન વચન અને વાણીમાં એકત્વ જોવા મળે છે। ત્યાર પછી જોઈએ ડ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો। નંબર 13 ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે, તો જવાબ આવશે જે સંતના મન વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે। ત્યાર પછી જોઈએ નંબર 14 કે ગંગા સતી કોને નમવાની વાત કરે છે શા માટે, તો જવાબ આવશે કે ગંગા સતી સિલવંત સાધુને નમવાની વાત કરે છે, કારણ કે સિલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે, એના ચિત્તની વૃત્તિ પરમાત્મા લીન હોય છે, ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી, આવા સંત પર પરમાત્માની કૃપા વરસે છે, આવી કવિત્રી સિલવંત સાધુને નમવાની વાત કરે છે। નંબર 15 જેને જાગી ગયો તુર્યાનો તાર દ્વારા ગંગા સતી શું સૂચવે છે, તો જવાબ આવશે કે મનુષ્ય જીવનની ચોથી અને છેલ્લી અવસ્થા તુર્યાવસ્થા છે, તુરી વાદ્ય દ્વારા જેનું ચિત્ત પ્રભુના ધ્યાનમાં લાગે છે તે તુર્યાવસ્થા, જેને આ અવસ્થા પ્રાપ્ત થાય તેને સંસારના સુખ દુઃખ વ્યાપતા નથી। ત્યાર પછી જોઈએ ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો। નંબર 16 સિલવંત સાધુ તમે કોને કહેશો કાવ્યના આધારે જણાવો, જે તમને અહીં જવાબ દર્શાવેલો છે જે તમે જોઈ શકો છો। ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી વ્યાકરણ વિભાગ। આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો। નંબર 17 નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો, તો અહીં જવાબ આવશે ચિત્તવૃત્તિ। નંબર 18 અ સંધિ છોડો। નંબર 1 સંસાર તો સમ વત્તા સાર, નંબર 2 નિર્મળ તો નિસ વત્તા મળ, ત્યાર પછી બ સંધિ છોડો, પર વત્તા ઉપકાર, તો જવાબ આવશે પરોપકાર। ત્યાર પછી નંબર 19 પ્રશ્ન નંબર 19 નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી ઓળખાવો। નંબર 1 પરમાર્થ તો કર્મધારી સમાસ, નંબર 2
निर्मल तो बहुव्रीही समास। त्यार पछी जोईए नंबर प्रश्न नंबर 20, नीचे आपेला शब्दों में कयो प्रत्यय लागेलो छे ते जणाओ। नंबर 1 परमार्थ तो पर प्रत्यय, नंबर 2 निर्मल तो पूर्व प्रत्यय। त्यार पछी प्रश्न नंबर 21, नीचेना शब्दों समानार्थी शब्दों शोधीने लखो। नंबर 1 शत्रु तो अरी, नंबर 2 ऊर तो हय्यू। त्यार पछी छे प्रश्न नंबर 22, नीचे आपेला विकल्पोमांथी संज्ञानो साचो प्रकार शोधीने लखो। नंबर 1 गंगा सती व्यक्तिवाचक संज्ञा, नंबर 2 विश्वास भाववाचक संज्ञा, नंबर 3 साधु तो जातिवाचक संज्ञा। नंबर 23 નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો। નંબર 1 તુરિયાનો તાર જાગી જવો, સમજણ શક્તિનો ઉદય થવો। નંબર 2 નામને રૂપ મિથ્યા કરવું, નિર્મોહી થઈને જીવવું। નંબર 3 ભવ પાર ઉતરવું, મોક્ષ પ્રાપ્ત કરવો। પ્રશ્ન નંબર 24, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। નંબર 1 મનુષ્ય જીવનની જાગ્રત સ્વપ્ન સુપ્ત અવસ્થાથી પર ચોથી અવસ્થા તુરિયાવસ્થા। નંબર 2 3 કલાકનો સમય પ્રહર। ત્યાર પછી પ્રશ્ન નંબર 25, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો। નંબર 1 નિર્મળ તો મલિન, નંબર 2 રૂપ તો કુરૂપ, નંબર 3 પ્રીત તો દ્વેષ। પ્રશ્ન નંબર 26, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો। નંબર 1 મહારાજા તો મહારાજ, નંબર 2 પોર તો પ્રહર, નંબર 3 સંગતુ તો સંગત। પ્રશ્ન નંબર 27, નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો। નંબર 1 સિલવંત સાધુને વારે વારે નમીએ, તો જવાબ આવશે વિશેષણ સિલવંત ગુણવાચક। નંબર 2 સદાય ભજનનો વ્યાપાર, તો વિશેષણ આવશે સદાય સમય વાચક। ત્યાર પછી છે નંબર 28, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો। નંબર 1 સિલવંત સાધુને વારે વારે નમીએ, તો વારે વારે ક્રિયા વિશેષણ રીતિદર્શક। નંબર 2 ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ, તો ક્રિયા વિશેષણ સદાય સમયદર્શક। નંબર 29, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો। નંબર 1 સિલવન, સ વત્તા ઈ વત્તા લ વત્તા અ વત્તા વ વત્તા ન વત્તા અ વત્તા ત વત્તા અ। નંબર 2 વૃત્તિ, વ વત્તા રૂ વત્તા ત વત્તા ત વત્તા ઈ। નંબર 3 શત્રુ, શ વત્તા અ વત્તા ત વત્તા ર વત્તા ઉ। નંબર 4 નિર્મળ, ન વત્તા ઈ વત્તા ઈ વત્તા મ વત્તા અ વત્તા લ વત્તા અ। ત્યાર પછી જોઈએ વિભાગ ડી લેખન વિભાગ। નંબર 30 વિચાર વિસ્તાર, ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જ્યમ સાયર નીર સમાય। તો તેનો વિચાર વિસ્તાર અહીં તમને નીચે દર્શાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો। તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે। હવે આપણે ફરી મળીશું પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે। જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં।